ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એક્ટિવિટી 3 યુઝ નેક્સ્ટ મંડે ઇન પ્લેસ ઓફ લાસ્ટ મંડે એન્ડ રીરાઇટ ધ પેરેગ્રાફ. એટલે શું કરવાનું છે બાળકો? લાસ્ટ મંડે એટલે કે પાસ્ટ ટેન્સ આવે, ભૂતકાળનું રૂપ આવે, તેનું આપણે ફ્યુચર ટેન્સ એટલે કે ભવિષ્યકાળ બનાવવાનું છે. નેક્સ્ટ મંડે નેક્સ્ટ આવ્યું એટલે કે ફ્યુચર ટેન્સ અને લાસ્ટ આવે એટલે પાસ્ટ ટેન્સ, બરાબર ને? તો આ એક્સરસાઇઝ કરતાં પહેલાં એક વખત હું તમને એક બોક્સ બતાવું કે જે આપણે આગળના વિડીયોમાં જોયું હતું. બરાબર, તમને ખ્યાલ આવી ગયો ને? ફ્યુચર ટેન્સની અંદર ફ્યુચર ટેન્સના ટુ બીના રૂપમાં શું આવશે? તો કે વિલ બી અને શેલ બી. બરાબર, ફ્યુચર ટેન્સના ટુ બીના રૂપમાં શું આવશે? વિલ બી અને શેલ બી. તો ફર્સ્ટ પર્સન, સેકન્ડ પર્સન, થર્ડ પર્સન, સિંગ્યુલર આઈ વિલ બી, શેલ બી, પ્લુરલ આવશે વી, શેલ બી અને વિલ બી. એટલે આઈ સાથે પણ તમે શેલ બી ઉપયોગ કરી શકો, આઈ સાથે તમે વિલ બીનો પણ ઉપયોગ કરી શકો, વી સાથે તમે શેલ બીનો ઉપયોગ કરી શકો, વી સાથે તમે વિલ બીનો પણ ઉપયોગ કરી શકો. બરાબર, સેકન્ડ પર્સન કોણ આવશે? તો કે યુ, યુ સાથે વિલ બી, યુ સાથે વિલ બી. અને થર્ડ પર્સન હી, શી, ઇટ, એની સાથે વિલ બી અને એનું પ્લુરલ શું છે? ધે, તો ધે સાથે વિલ બી. આ શું થયું આપણું? સિમ્પલ ફ્યુચર ટેન્સના ટુ બીના રૂપો. એટલે બાળકો, સિમ્પલ ફ્યુચર ટેન્સના ટુ બીના રૂપો શેલ બી અને વિલ બી હોય છે કે જેની સાથે આઈ અને વી સાથે શેલ બી આવે છે અને વિલ બી પણ આવે છે, અને બાકી રહ્યા યુ, હી, સી, ઇટ અને ધે સાથે શું આવે છે? વિલ બી. બરાબર, ચાલો હવે આ જે કોઠો છે તે આપણને આ એક્ટિવિટી 3 કરવામાં મદદ મળશે. બરાબર, તો આપણે ચાલુ કરીએ. લાસ્ટ મંડે ધેર વોઝ અવર ક્લાસ ફોટો સેશન ઇન અવર સ્કૂલ. બરાબર, લાસ્ટ આવ્યું એટલે પાસ્ટ ટેન્સ છે, વોઝ આવે એટલે પાસ્ટ ટેન્સ છે. આ બે થ્રુએ આપણને ખબર પડે કે આ પાસ્ટ ટેન્સ છે, ભૂતકાળ છે. હવે આપણે એનું બનાવવાનું છે ફ્યુચર ટેન્સ. બરાબર ને? તો લાસ્ટ મંડેનું શું થઈ જશે? ફ્યુચર ટેન્સની અંદર નેક્સ્ટ મંડે. એક એક શબ્દ લેતું જવાનું એટલે તમને વધારે ખ્યાલ આવે. બરાબર, લાસ્ટ મંડેનું શું થઈ જશે? નેક્સ્ટ મંડે. બરાબર, ધેર વોઝ, વોઝ આવ્યું. બરાબર, એટલે અહીંયા લખવાનું વિલ બી. વોઝનું શું થઈ જશે? વિલ બી. ધેર વિલ બી અવર ક્લાસ ફોટો સેશન ઇન અવર સ્કૂલ, કે જે બેઠું આપણે લખી દેવાનું અવર ક્લાસ ફોટો સેશન ઇન અવર સ્કૂલ. બરાબર, એટલે નેક્સ્ટ મંડે ધ વિલ બી અવર ક્લાસ ફોટો સેશન ઇન અવર સ્કૂલ. આગળ, ધ ફોટોગ્રાફર કેમ એટ 4 PM. કેમ, કેમ એ કમનું ભૂતકાળનું રૂપ છે. આપણે પાસ્ટ ટેન્સમાં પેરેગ્રાફ છે એટલે કમનું શું લખ્યું દીકરા? કેમ લખ્યું. બરાબર ને? એટલે ધ ફોટોગ્રાફર કેમ એટ 4 PM. તો અહીંયા આપણે સેન્ટન્સ ચેન્જ થશે, તો ફોટોગ્રાફર વિલ કમ. બરાબર ને? કારણ કે આપણે ફ્યુચર ટેન્સ બનાવવાનો છે, તો ફ્યુચર ટેન્સની અંદર વિલનો ઉપયોગ થાય. બરાબર ને? કેમનું શું થઈ જશે? કમ. એટલે ધ ફોટોગ્રાફર વિલ કમ એટ 4 PM. બરાબર ને? એક એક લીટી આપણે આગળ જોઈશું એટલે ખ્યાલ આવે. ધ સિટિંગ અરેન્જમેન્ટ વોઝ લાઇક ધીસ. ધ સિટિંગ અરેન્જમેન્ટ વોઝ લાઇક ધીસ. બરાબર, એટલે સિટિંગ અરેન્જમેન્ટ કેવી છે? કે સિટિંગ અરેન્જમેન્ટ લખ્યું. વોઝની જગ્યાએ આપણે શેનો ઉપયોગ કર્યો? વિલ બી. બરાબર, એટલે વિલ બી લખ્યું લાઇક ધીસ. આગળ, હવે આગળ આપણે જોઈએ. ધેર વર 3 રોઝ. કેટલા રો છે? 3. ધેર વર, ધેરનું ધેર આપણે મૂકી દીધું અને વરનું શું થઈ ગયું? તો વિલ બી થઈ ગયું. એટલે ધેર વિલ બી. બરાબર ને? એટલે કે ધેર વિલ બી 3 રોઝ. હવે એની અંદર ઇન ધ ફર્સ્ટ રો એટલે કે પહેલા રોમાં ગર્લ્સ સેટ ઓન ધ ગ્રાઉન્ડ. આપણે લખ્યું કે ઇન ધ ફર્સ્ટ રો ગર્લ્સ સેટનું શું થઈ જશે? વિલ સીટ. બરાબર, કારણ કે આપણે શું બનાવવાના છે? ફ્યુચર ટેન્સ બનાવવાના છે, અને ફ્યુચર ટેન્સની અંદર શું આવે? વિલ અને શેલ. તો સેટ એ શું છે? તો કે સીટનું ભૂતકાળનું રૂપ છે. બરાબર, સેટ એ શું છે? સીટનું ભૂતકાળનું રૂપ છે. એટલે અહીંયા તો સેટ લખ્યું, પણ આપણે ફ્યુચર ટેન્સ બનાવતી વખતે વિલ સીટ ઓન ધ ગ્રાઉન્ડ. ખ્યાલ આવી ગયો ને બાળકો? હવે આપણે આગળ જોઈએ કે ત્યાર પછી શું કહે છે? તો કે ઇન ધ સેકન્ડ રો, એ આપણે બેઠું મૂકી દીધું ઇન ધ સેકન્ડ રો. બરાબર, ચાલો ત્યાર પછી શું આવે છે? સેકન્ડ રોમાં કોણ છે? તો કે અવર ટીચર્સ એન્ડ ધ પ્રિન્સિપલ સેટ ઇન ધ ચેર્સ. તો અવર પ્રિન્સિપલ્સ એન્ડ ટીચર્સ, એટલે અવર ટીચર્સ એન્ડ પ્રિન્સિપાલ વિલ સીટ. બરાબર, ઇન ધ ચેર્સ. ઓકે, ચાલો આગળ. આગળ શું છે? તેમ કહે છે કે ઇન ધ, હવે ધ પ્રિન્સિપલ વોઝ ઇન ધ મિડલ આવી ગયું. બરાબર, ઇન ધ ચેર ધ પ્રિન્સિપલ વોઝ ઇન ધ મિડલ, એટલે ધ પ્રિન્સિપલ વિલ બી ઇન ધ મિડલ થઈ ગયું. બરાબર, ત્યાર પછી શું આવશે? તેમ કહે છે કે ઇન ધ થર્ડ રો બોય સ્ટૂડ જસ્ટ બિહાઇન્ડ ધ ટીચર્સ એન્ડ ધ પ્રિન્સિપાલ. ઇન ધ થર્ડ રો એટલે આપણે બેઠું લખી દીધું ઇન ધ થર્ડ રો બોયઝ. પહેલાંમાં શું હતું? સ્ટૂડ હતું, કારણ કે સ્ટેન્ડનું ભૂતકાળનું રૂપ થાય છે એટલે સ્ટૂડ છે તેનું આપણે શું કહીએ છીએ? વિલ સ્ટેન્ડ.
બરાબર. ઇન ધ થર્ડ રો બોયઝ વિલ સ્ટેન્ડ જસ્ટ બિહાઇન્ડ ધ ટીચર્સ એન્ડ ધ પ્રિન્સિપાલ. બરાબર ને. ચાલો આગળ આપણે જોઈએ શું કહે છે તો કે ધ ફોટોગ્રાફર આસ્ક્ડ અસ. ધ ફોટોગ્રાફર લખ્યું બેઠું, આસ્કનું શું થઈ જશે? ASKED. આસ્ક્ડ ASKનું ભૂતકાળનું રૂપ થાય છે એટલે પણ ફ્યુચર ટેન્સ બનાવતી વખતે વિલ આસ્ક થઈ જશે. એટલે ફોટોગ્રાફર વિલ આસ્ક અસ ટુ સ્માઇલ. બરાબર. એન્ડ આગળ જોઈએ, આગળ શું કીધેલું છે કે હી સેડ 1 2 3 એન્ડ ક્લિકડ. બરાબર. સેડ એ સેનું ભૂતકાળનું રૂપ છે. ક્લિક એ ક્લિકડ એ ક્લિકનું ભૂતકાળનું રૂપ છે. હી સેડ એટલે એનું શું થઈ જશે બાળકો? તો કે હી વિલ સે. હી વિલ સે 1 2 3 એન્ડ વિલ ક્લિક. પેલામાં ક્લિક લખેલું હતું ને, પણ આપણે ફ્યુચર ટેન્સ બનાવવાનો છે એટલે શું આવશે? વિલ ક્લિક. બરાબર. ત્યાર પછી છેલ્લી લીટી છે ઇટ વોઝ અ નાઇસ ટાઈમ. છેલ્લી લીટી શું છે? ઇટ વોઝ અ નાઇસ ટાઈમ. બરાબર ને. તો એની જ લીટી છે ને તો કે ઈટ આવ્યું અને વોઝનું શું થઈ જશે? વિલ બી અ નાઇસ ટાઈમ. બરાબર ને. તો આપણે શું કમ્પ્લીટ કર્યું છે બાળકો? તો કે એક્ટિવિટી 3 શું કર્યું? તો કે નેક્સ્ટ મન્ડે ઇન પ્લેસ ઓફ લાસ્ટ મન્ડે એન્ડ રીરાઇટ ધ પેરેગ્રાફ. બરાબર. આ પેરેગ્રાફ્સ કયા ટેન્સમાં છે બાળકો? યસ, આ પેરેગ્રાફ પાસ્ટ ટેન્સમાં છે. એનું આપણે કયા ટેન્સમાં બનાવવાનું છે? યસ, આપણે એમાં ફ્યુચર ટેન્સમાં બનાવવાનું છે કે જે આપણે અહીંયા બનાવ્યું છે બાળકો. બરાબર. એટલે આ એક્ટિવિટી તમારે નોટબુકમાં લખવાની રહેશે જવાબ સાથે. બરાબર. તે પહેલાં આપણે લાઈવ સેશનની અંદર આપણે છે ને આ એક્ટિવિટી પણ કરેલી હતી. એક્ટિવિટી 2 નેક્સ્ટ સન્ડેનું લાસ્ટ સન્ડેનું નેક્સ્ટ સન્ડે કરીને આપણે લાઈવ સેશનમાં જોયું હતું. તે તમારું બાકી હોય તો તે પણ લખી કાઢજો. અને આ તમારું એક્ટિવિટી 3 તે તમે આજે બરાબર સમજીને લખજો. થેન્ક યુ.